હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે આ વિડીયોમાં શું ભણીશું? ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 14 આંકડાશાસ્ત્ર. મિત્રો એમાં આપણે સ્વાધ્યાય 14.1 છે એનો દાખલા નંબર 1 અને 2 જે છે આપણે આ વિડીયોમાં ભણીશું. નમસ્તે મિત્રો, હું નિખિલ, તમે જોઈ રહ્યા છો કક્ષા એજ્યુકેશન. ચાલો શરૂ કરીએ. એટલે મિત્રો સ્વાધ્યાય 14.1 એનો પ્રશ્ન નંબર 1 તમને આડું કોષ્ટક આપેલું છે વર્ગ અને આવૃત્તિ, જેને મેં ઊભી લખી દીધી છે વર્ગ અને આવૃત્તિ. વર્ગ એટલે કે છોડની સંખ્યા તમને આપી છે કે 0 થી 2 સુધીની સંખ્યા હોય, એટલે કોઈ ઘર હોય એમાં 2 સંખ્યા સુધીના છોડની સંખ્યા હોય તો એવા ઘર કેટલા છે? 1. 2 થી લઈને 4 જો છોડની સંખ્યા હોય તો એવા ઘર કેટલા છે? 2. એવી બધી આપણને માહિતી આપેલી છે. આપણે ખાલી કામ શું છે? વર્ગ અને આવૃત્તિ. આપણને ખબર હોવી જોઈએ કે આને વર્ગ કહેવાય, આને આવૃત્તિ. ખ્યાલ આવે છે? હવે જો આ વર્ગ તમને નાના નાના દેખાય છે, 0 થી 2, 2 થી 4, 4 થી 6, તો મેં તમને ઇન્ટ્રોડક્શનના વિડીયોમાં કીધું હતું કે આપણે નાના વર્ગ જો હોય તો જે આપણે સીધી રીત હતી મધ્યક શોધવાની એનો ઉપયોગ કરશું. ખ્યાલ આવે છે? તો એની માટે સૂત્ર શું હતું? મધ્યક x બાર બરાબર સિગ્મા fi xi ના છેદમાં સિગ્મા fi. આવું સૂત્ર હતું મિત્રો. તો જે એમાં fi ગુણ્યા xi નો સરવાળો અને fi નો સરવાળો આટલું જોશે. ખ્યાલ આવે છે? તો જો fi જે છે આવૃત્તિ એનો આપણે સરવાળો કરીએ, 2 ને 1 3 ને 4, 4 ને 5 9, 9 ને 6 15, 15 ને 2 17, 17 ને 3 20. એટલે સિગ્મા fi આપણને મળી ગયું 20, બધાનો સરવાળો. ચાલો મધ્ય કિંમત જે વર્ગ જે આપેલા છે 0 વત્તા 2, 2 ભાગ્યા 2 એટલે 1 આવશે. આની મધ્ય કિંમત શું થશે? 2 વત્તા 4 6, 6 ના અડધા 3. આપણે 2 3 મેળવશું, 4 ને 6 10, 10 ના અડધા 5. એટલે જો તમારી જે વર્ગ લંબાઈ કેટલી છે, 6 માંથી 4 જાય એટલે 2 વધે, વર્ગ લંબાઈ 2 છે તો બસ 2 2 વધારતા જવાના, 5 માં 2 ઉમેરો એટલે 7, અહીંયા 9 11 13. ખ્યાલ આવે છે? અહીંયા આપણે કાંઈ મેળવવાનું હોતું નથી. ચાલો fi ગુણ્યા xi, fi એટલે કે આ, xi એટલે કે આ, 1 ગુણ્યા 1 1, 2 તેરી 6, 1 50 5, 5 સત્તા 35, 6 નવા 54, 2 ગુણ્યા 11 22, 3 ગુણ્યા 13 39. ચાલો સરવાળો કરો, 9 ને 2 11, 11 ને 4 15, 15 ને 5 20, 20 ને 5 25, 25 ને 6 31 ને 1 32 નો આપણે અહીંયા બગડો લગીએ, વધ્યા આવી 3, 3 ને 3 6, 6 ને 5 11, 12 13 14 15 ને 16, 162 તમારો જે છે સિગ્મા fi xi આવે છે મિત્રો. બસ હવે જે આપણું મધ્યક શોધવાનું સૂત્ર છે એમાં આપણે આ કિંમત મૂકી દઈએ. સિગ્મા fi xi કેટલો આવ્યો? 162. સિગ્મા fi કેટલું છે? 20. કંઈ ન આવડે તો આપણે 2 2 વડે પહેલાં અડધા અડધા કરતા જઈએ. 162 એટલે શું થાય? આને અડધા કરો એટલે 116 ના અડધા 8, 2 ને અડધા 1 એટલે 81 ગુણ્યા 2 162 થાય. 20માં આપણે લખી શકીએ કે 10 ગુણ્યા 2 એટલે 20. અહીંયા જો 2 2 કેન્સલ એટલે વધ્યું શું? 81 છેદમાં 10. હવે આપણને ખબર છે છેદમાં 10 100 કે 1000 હોય, એકની પાછળ જેટલા શૂન્ય હોય એટલે આપણે પોઈન્ટ છે એ ડાબી બાજુ ખસવાનું. એટલે કે 81માં પોઈન્ટ ક્યાં હોય? હંમેશા છેલ્લે જ હોય ને. કોઈ પણ પૂર્ણાંક સંખ્યામાં પોઈન્ટ હંમેશા ન હોય તો છેલ્લે હોય. એને આપણે એકની પાછળ એક શૂન્ય છે એટલે ડાબી બાજુ એક વખત ખસશું એટલે આપણે શું થશે? 8.1. એટલે x બાર મધ્યક આપણને શું મળ્યો? 8.1. ઘણા આમાં અટવાતા હોય. હવે 81 ના છેદમાં 100 આપેલું હોત તો પોઈન્ટ અહીંયા હોય, એકની પાછળ કેટલા શૂન્ય છે? 2 છે. પોઈન્ટને 2 વખત ક્યાં ખસશું આપણે? ડાબી બાજુ. એટલે અહીંયા અને અહીંયા એટલે 0.81. આગળ શું મૂકશું? 0. કદાચ જો
1000 આપેલા હોત તો પોઈન્ટ ક્યાં ખસસ? અહીંયા જો છેલ્લે છે 3 વખત ખસવાનું, એટલે 1 2 અને 1 0 મૂકવાનું. 1 2 અને અહીંયા પોઈન્ટ હતો ને 1 2 અને 3 અહીંયા આવશે અને આગળ 0, એટલે 0.081. ખ્યાલ આવે છે? એટલે પોઈન્ટમાં તમને ભૂલ ન પડવી જોઈએ. તો આ થયો મિત્રો પ્રશ્ન નંબર 1. પ્રશ્ન નંબર 2 હવે જોઈએ. આનો સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લો. તો જોઈએ મિત્રો પ્રશ્ન નંબર 2. એમાં આપણે શું મેળવવાનું છે? મધ્યક શોધો એવું કીધું છે. તમને આડી હરોળમાં વર્ગ અને આવૃત્તિ આપેલી છે. આપણે એને ઊભા સ્વરૂપે લખી દીધું. આ રીતે કોષ્ટક બનાવવાનું. હવે તમને એવું કીધું છે કે 500 થી 520 રૂપિયા વેતન હોય એવા કારીગર કેટલા છે? 12. એવી રીતે બધાના વેતન અને કારીગરોની સંખ્યા આપણને આપેલી છે. આપણે મધ્યક મેળવવાનો છે. ચાલો, તો આ જે છે એમાં તમે મધ્યક મેળવવા માટેની આપણે રીત જોઈ. એમાં તમે વર્ગ જુઓ કેવા છે? મોટા મોટા છે. તો મેં તમને કીધું હતું કે વર્ગ જો મોટા હોય તો આપણે પદ વિચલનની રીત જે છે એનો ઉપયોગ કરશું. તો અહીંયા વર્ગ મોટા જ છે, તો એમાં આપણે ધારવાનું આવશે. શું ધારશું? તો આપણે જે મધ્ય કિંમત હોય ને એમાંથી કોઈ એક સંખ્યા ધારવાની. તો એ પહેલાં આપણે મધ્ય કિંમત મેળવીએ. મધ્ય કિંમત કઈ રીતે મેળવશું? તો કે આ વર્ગ જે છે બંનેનો સરવાળો ભાગ્યા 2. 500 વત્તા 520 કેટલા થશે? 1020 ના અડધા કરવાના, એટલે આપણને ખબર છે કે 1000 ના અડધા 500, 10 ના અડધા 20 ના અડધા 10, એટલે 510 થશે. તો આપણી મધ્ય કિંમત શું આવી? 510. હવે બધી મેળવવા નહીં બેસવાની. તમે વર્ગ લંબાઈ મેળવી લો. 520 અને 540 ડિફરન્સ કેટલો છે વર્ગ લંબાઈનો? 20નો છે. તમે 20 ઉમેરતા જાઓ એટલે 510, 530, 550, 570 અને 590. ચાલો, હવે આમાં આપણે કોઈ પણ એક સંખ્યા ધારવાની છે. તો હંમેશા યાદ રાખો, ધારવી હોય તો કોઈ પણ ધારી શકો, પણ આપણે મોસ્ટ ઓફ જે વચ્ચેની સંખ્યા હશે ને એ જ ધારશું. આપણે ધારી લીધો એ. ખ્યાલ આવે છે? તો હવે આને એ ધારી લીધો. હવે આપણે મેળવીએ યુઆઈ, કારણ કે સૂત્રમાં આપણે યુઆઈની જરૂર પડશે આઈએફઆઈ યુઆઈ મેળવવા માટે. તો સૂત્ર શું છે? xi માઇનસ a છેદમાં h. xi કેટલો છે? 510 માઇનસ a એટલે કે 550 છેદમાં h એટલે વર્ગ લંબાઈ કેટલી છે? અહીં લખી દો કે વર્ગ લંબાઈ અહીં a બરાબર 550 લેતા અને વર્ગ લંબાઈ h બરાબર 20 છે. ખ્યાલ આવે છે? હવે જો આ જે છે એ તમારું રફ કામ છે મિત્રો. એને આપણે ગણતરી દર્શાવવાની નથી. આ જે કોલમ છે એ ભરવા માટે એની ગણતરી દર્શાવવાની જરૂર નથી. આ ખાલી આપણે રફ કામ છે. 510 માઇનસ 550 છેદમાં h કેટલું છે આપણું? વર્ગ લંબાઈ 20 છે. 510 માઇનસ 550 કેટલા આવશે? માઇનસ 40 છેદમાં 20. 20 ગુણ્યા 2 40 એટલે માઇનસ 2 આવ્યો જવાબ. એટલે અહીં શું આવશે? માઇનસ 2. એવી જ રીતે xi જો 530 હોય તો આપણે એની ગણતરી કરીએ. અહીંયા કરીએ. ચલો, 530 માઇનસ એ તો ફિક્સ જ છે 550 છેદમાં h વર્ગ લંબાઈ 20. 530 માંથી 550 જાય કેટલા વધે? માઇનસ 20 છેદમાં 20. 20 એકા 20 એટલે જવાબ આવ્યો -1. એટલે અહીં શું આવશે? -1. ખ્યાલ આવે છે? તો હવે જો અહીં -2 -1 અહીં શું આવશે? 0 1 2. ખ્યાલ આવે છે? આ રીતે કરવું. જો આ ગણતરી તમારે દર્શાવવાની નથી, આ તમારે રફ કામમાં કરવી. ચાલો, હવે એફઆઈ યુઆઈ. આ આપણું શું છે? કોલમ યુઆઈની છે, આ એફઆઈની છે. એટલે એફઆઈ ગુણ્યા યુઆઈ 12 ગુણ્યા -2 એટલે -24. 14 ગુણ્યા -1 એટલે -14. 8 ગુણ્યા 0 કોઈ પણને 0 સાથે ગુણાકાર 0 જ આવે. 6 એકા 6 10 દુ 20. ચલો, હવે શું કરશું? સમેશન, આ બધાનો સરવાળો કરવાનો છે. ચલો, આ બેનો આપણે સરવાળો કરીએ, કારણ કે 2 માઇનસ છે. 2 માઇનસ હોય તો પ્રક્રિયા સરવાળાની થશે. 24 વત્તા 14 કેટલા થશે?
28 ને 10 38 પણ કેવા માઇનસ 20 વત્તા 6 કેટલા થશે 26 ચાલો 26 માઇનસ 38 આપણને ખબર છે કે નિશાની કોઈ પણ હોય નિશાની પ્લસ માઇનસ હોય તો આપણે શું કરીએ મોટામાંથી નાનું બાદ 38 માંથી 26 જાય તો કેટલા વધશે 4 ને 8 12 વધશે બરોબર ને 4 અને 8 12 વધશે ખ્યાલ આવે છે તો 12 વધે પણ નિશાની કેવી મોટા પદની મોટું પદ કયું છે 38 તો અહીં શું આવશે -12 આપણે સિગ્મા FIUI શું આવ્યું -12 આવ્યું ખ્યાલ આવે છે મિત્રો તો હવે આપણને સિગ્મા FIUI મળી ગયું સિગ્મા FI આપણે મેળવવાનો છે કરો આ બધાનો સરવાળો તો 0 વત્તા 6 વત્તા 8 6 ને 8 કેટલા થશે 14 14 વત્તા 4 18 19 ને 20 20 ની 0 વધી 2 2 ને 3 4 અને 5 એટલે જવાબ કેટલો આવ્યો સિગ્મા FI 50 આવ્યો હવે સૂત્ર શું છે મધ્યકનું પદ વિચલન માટે જે સૂત્ર હતું મધ્યકનું શું હતું x12 બરાબર a વત્તા સિગ્મા FIUI છેદમાં સિગ્મા FI ગુણ્યા h હતું આવું ચલો ધારેલો મધ્યક એટલે ધારેલો કયો છે 550 પ્લસ સિગ્મા FIUI કેટલું છે -12 છેદમાં સિગ્મા FI 50 ગુણ્યા વર્ગ લંબાઈ કેટલી છે આપણે 20 તો જે કાંઈ ઉડતું હોય આપણે ઉડાડી દઈએ 550 પ્લસ માઇનસ -12 છેદમાં આપણે લખી શકીએ 5 ગુણ્યા 10 ગુણ્યા 20 ખ્યાલ આવે છે તો 5 ચોક 20 થશે મિત્રો 12 ચોક 48 એટલે 550 12 ચોક 48 એટલે -48 છેદમાં 10 ઘણાને ટેવ હોય આ ઉડાડી દે સીધું એવું ક્યારેય થશે નહીં જો ગુણાકાર હોય વચ્ચે તો જ આ ઉડે આને કદાચ 0 0 ઉડાડો તો ઉડે પણ આ 0 અને આ 0 ન ઉડે કારણ કે વચ્ચે શું છે પ્લસ અથવા માઇનસ હોય તો આપણે આ રીતે ઉડાડી શકતા નથી જો ગુણાકાર હોય તો જ ઉડે ચાલો આવું મળ્યું તો હવે લસા લઈએ આ 550 ગુણ્યા 10 -48 છેદમાં 10 લસા લીધો 10 ચાલો 550 ગુણ્યા 10 એટલે 5500 -48 છેદમાં 10 ચાલો 5500 - 48 કરો કેટલા આવશે 5452 આવશે તમે બાદબાકી કરજો 5452 છેદમાં 10 એટલે આપણો જવાબ આવશે જો કેટલા છે 1 0 છે એટલે પોઈન્ટ ડાબી બાજુ એક વખત ખસશું અહીંયા પોઈન્ટ હોય તો અહીંયા આવશે પોઈન્ટ અને છેદમાં જે 10 છે એ કેન્સલ નીકળી જશે 54.5 એટલે 545.2 આપણો x12 થશે ખ્યાલ આવે છે મિત્રો તો આનો સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લો આ થયો તમારો પ્રશ્ન નંબર 2 બસ વિદ્યાર્થી મિત્રો આ વિડીયોમાં એટલું જ મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે ત્યાં સુધી તમે જો ચેનલમાં નવા હો તો પ્લીઝ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન દબાવો કે જેથી નવા વિડીયો આવે એમની નોટિફિકેશન તમને પહેલાં મળે અને જો તમે ઓલરેડી સબસ્ક્રાઈબ કરેલી જ હોય તો પ્લીઝ વિડીયોની લિંક તમારા મિત્રોને મોકલો કે જેથી એ લોકોને પણ મદદરૂપ થાય બસ વિદ્યાર્થી મિત્રો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે ત્યાં સુધી થેન્ક યુ